What's up, everyone? I hope you all doing good. I am your host, your dost K. Lalani. Welcome to my YouTube channel. રિસેન્ટલી મને એક વ્યુઅર્સનો મેસેજ આવેલો હતો, ટેક્સ્ટ મેસેજ, કે કેયુરભાઈ, તમે જેટલી કંપની બતાવેલી હતી એ બધી અત્યારે ડાઉન છે, એવું કેમ? હવે આનો આન્સર મારે શું આપવો ને, હું ખુદ કન્ફ્યુઝ થઈ ગયો. કે અવારનવાર હું એમ જ કહું છું કે ડોલર કોસ્ટ એવરેજ આપણે કરવાનું. એનો મતલબ શું? કે ભાઈ, પ્રાઇઝનું આપણે લીધી એના કરતાં સસ્તી મળતું હોય કોઈ પણ વસ્તુ, તો વેચવા કરતાં એને લઈ અને એવરેજ ડાઉન કરવાની હોય છે. અને બીજી વસ્તુ કે હું કહીને થાકી ગયો હવે કે ભાઈ, આપણે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છીએ. આપણે સ્ટોક લીધો, આપણે 10 વર્ષ સુધી હોલ્ડ કરવાનો છે. કાલે શું થવાનું છે એનું આપણે જોવાનું જ નથી. અને બીજી વસ્તુ, હવે હું તમને બધાને એક સિમ્પલ ક્વેશ્ચન પૂછું છું અને એનો તમારો અભિપ્રાય શું છે ને એ મને કોમેન્ટમાં બતાવજો. કે તમને શું લાગે છે કે ઇન્ડિયન માર્કેટ ઓવરવેલ્યુ છે કે બરાબર વેલ્યુ છે કે અંડર વેલ્યુ છે? ફટાફટ તમે કોમેન્ટ સેક્શનમાં બતાવજો મને કે તમે શું વિચારો છો. તમને શું લાગે છે કે ઇન્ડિયન માર્કેટ કરન્ટલી ઓવર વેલ્યુ છે કે બરાબર પરફેક્ટ નોર્મલ વેલ્યુએશન છે અથવા બિલો છે? હવે જો તમને સાહેબ આ વસ્તુ ખબર ન હોય ને, કે ખબર ન પડતી હોય ને, તો તમારું રીડિંગ વધારજો. શું કામ? કે આમાં તમને કોઈ હેલ્પ નહીં કરી શકે. બરાબર છે? તો આવો ક્વેશ્ચન કરતા પહેલા હવે આ શું છે, મેચ્યોર ક્વેશ્ચન નહોતો. બરાબર છે? એટલે મારે ખાસ વિડીયોમાં મેન્શન કરવું પડેલું હતું કે હવે અત્યારે તમે જોવો ને, સ્ટોક માર્કેટમાં કરેક્શન અને ઇન્ફ્લેશનની વાત અવારનવાર થાય જ છે. હવે કે જે કરેક્શનની જે વાત છે ને એ યુએસમાં ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. જો તમે યુએસનું સ્ટોક માર્કેટ ફોલો કરતા હોય ને, કા ન કરતા હોય ને, તો તમારે એટલીસ્ટ અઠવાડિયામાં 2 થી 3 વાર યુએસનું સ્ટોક માર્કેટ જોવાનું, શું થાય છે અહીંયા, શું. બરાબર છે? એનું રીઝન છે કે જ્યારે યુએસ ટ્રબલમાં આવે ને, તો સારા એવા ચાન્સીસ છે કે બીજા કન્ટ્રી વર્લ્ડના એ પેટર્ન ફોલો કરશે, જે આપણે 2008માં પણ જોવા મળેલું હતું અને કોવિડમાં પણ જોવા મળેલું હતું. અને તમે જે કોરિલેશન, કે જે આપણે આગલા વિડીયોમાં વાત કરેલી હતી, કે યુએસ સ્ટોક માર્કેટનું અને ઇન્ડિયાનું સ્ટોક માર્કેટનું કોરિલેશન તમે ચાર્ટ ઓવરલેપ કરો એટલે તમને જ ખબર પડશે કે જ્યારે હિસ્ટ્રીમાં યુએસનું કરેક્શન આવ્યું ત્યારે ઇન્ડિયન માર્કેટનું પણ કરેક્શન આવેલું છે. હું એમ નથી કહેતો કે પરફેક્ટ કોરિલેશનની પેટર્ન ફોલો થાય, ન પણ થાય, પણ હિસ્ટ્રીમાં જોવા મળેલું છે કે આ પેટર્ન ફોલો થાય છે. શું કરેક્શન આવશે કે નહીં આવે, હવે એ મને નથી ખબર. હવે આપણે આનું અનુમાન લગાવી શકીએ. કોઈ પણ વસ્તુનું 100% શ્યોરિટી ન હોય. આપણે હંમેશા અનુમાન ઉપર બધી વસ્તુ ચાલતી હોય છે. બરાબર? અને હું અવારનવાર કહું છું અને વર્ષદી પણ પહેલા પણ કહેતો હતો કે જે ઇન્ડિયન માર્કેટ જે અત્યારે ટ્રેડ કરે છે એ મને તો ઓવરવેલ્યુડ લાગે છે. શું કામ? કે એક પણ કંપનીનું મેટ્રિક્સ મગજમાં ફિટ નથી થતું. એટલા જ માટે ખાસ આપણે સારી કંપની પ્રિફર કરેલી હતી. રાઈટ? તમે જો આપણે રિલાયન્સની વાત કરી હતી, આઈએક્સની આપણો પર્સનલ ફેવરિટ પીક હતો, એ બધા સ્ટોક અત્યારે ઉપર છે. HUL છે કે જે મોટી બરાબર કંપની છે, એ લેવામાં હાયર માર્કેટમાં પણ આપણે બીક ન લાગે. શું કામ? કે આ કંપની 10-15 વર્ષમાં સારું એવું રિટર્ન આપવાની જ છે. અત્યારે ડાઉન છે એનો મતલબ એમ નથી કે ફ્યુચરમાં પણ કંપની ડાઉન છે. ખાસ આપણે જોવાનું છે, કંપની કાંઈ ખરાબ નથી કરતી, કંપનીની પ્રોડક્ટમાં કંઈ પ્રોબ્લેમ નથી. માર્કેટના હિસાબે નીચે જાય એમાં આપણે બીવાની જરૂર જ નથી. એના કરતાં આપણે પોઝિશન વધારવાની જરૂર છે એમાં. હવે મેં જો તમે અહીંયા ગૂગલમાં ખાલી એક સિમ્પલ સર્ચ ટર્મ મૂકેલી છે કે ઇન્ડિયન માર્કેટ ઓવરવેલ્યુ છે આજે, તો લગભગ તમે બધા ન્યૂઝ જોશો ને એના પ્રમાણે તો ઇન્ડિયન માર્કેટ ઓવરવેલ્યુડ જ છે. બરાબર છે? અને મને ખુદને પણ લાગે છે કે ઇન્ડિયન માર્કેટમાં કરેક્શન જરૂર આવશે અને આવવું જ જોઈએ.
બરાબર છે. હવે બીજી એક વસ્તુ જો તમને ખબર ન હોય તો વિક્સ કરીને એક ઇન્ડેક્સ છે કે આ જે વિક્સ છે એ વોલેટાઇલિટી માર્કેટમાં કેટલી છે ને, ફિયર કેટલો છે માર્કેટમાં, એ ટ્રેક કરે છે ઇન્વેસ્ટરનો. જેમ વિક્સના નંબર ઉપર, સમજજો વિક્સ એટલે શું છે, એ વોલેટિલિટી ટ્રેકર તરીકે કામ કરે છે, કે એની વોલેટિલિટી ઇન્ડેક્સ પણ કહી શકાય, કે જે ટ્રેક કરે છે માર્કેટમાં ફિયર કેટલો છે, બરાબર, બીક કેટલી છે. હવે બીક છે ને ભૂંડી વસ્તુ છે, આપણી ગુજરાતીમાં કહીએ છીએ રાઈટ, કે બીક બહુ ખરાબ વસ્તુ છે. સાલું ન લેવાના ડિસિઝન આપણે લેવડાવી દઈએ બીક જો હોય ને તો એનો સીધો અસર સ્ટોક માર્કેટ પર પણ આવો જ જોવા મળ્યો, કે જેમ વિક્સનો નંબર ઊંચો એમ સ્ટોક માર્કેટ પડી. હવે એનો મતલબ શું, કે વિક્સ ઉપર જાય એટલે વોલેટિલિટી બહુ છે, માર્કેટમાં ફિયર બહુ છે, એટલે માણસો શું કરે છે, બધા સેલ કરવા માંડે છે, એના હિસાબે સ્ટોક માર્કેટ નીચે આવે છે. તો વિક્સ છે ને બહુ અગત્યનું કામ કરે છે કે શું માર્કેટમાં ચાલી રહ્યું છે. તો જો એક આપણે સર્ચ કરી કે ઇન્ડિયન વિક્સ ચાર્ટ, રાઈટ. હવે જો આપણે તમે જોશો અહીંયા આ ઇન્ડિયાની નિફ્ટીની વિક્સ છે, તમે જોયું ને અહીંયા તો નિફ્ટી વિક્સ કરીને છે. હવે આપણે 1 વર્ષ કરીએ આપણે, બરાબર. જો 1 વર્ષમાં તમે જોશો ને તો માર્ચમાં વિક્સની ઇન્ડેક્સ હતી ઓલમોસ્ટ 32, અને માર્ચમાં હવે તમે ફેબ્રુઆરી એન્ડ અને માર્ચ બિગિનિંગ, હવે તમે ફેબ્રુઆરી એન્ડ અને માર્ચ બિગિનિંગનો નિફ્ટીનો ચાર્ટ જોશો ને એટલે તમને ખબર પડશે કે શું હતું ત્યારે. હવે આપણે 5 વર્ષનું લઈએ એટલે તમને વધુ, આપણે જે કોવિડની જે અસર થઈ હતી ત્યારે તો વિક્સ બહુ ઊંચું હોવું જોઈએ આ પ્રમાણે, રાઈટ. જે પ્રમાણે હું તમને કહું છું કે વિક્સનો નંબર જેમ ઊંચો એમ માર્કેટ નીચી. હવે આપણે તમારી રીતે જ આપણે ચેક કરી નાખીએ, આર યુ કોવિડની પીક. જ્યારે કોવિડ આપણે 2020ની માર્ચમાં આવ્યું હતું ત્યારે વિક્સની ઇન્ડેક્સ જોવો તમે 70 હતી. વિક્સની ઇન્ડેક્સ ત્યારે 70 હતી. એનો મતલબ શું, કે માર્કેટમાં ફિયર બહુ હતું, વોલેટિલિટી બહુ હતી, માણસોને શું કરવું શું ન કરવું ખબર નહોતી, એટલે શું થયું, સેલ, બધું સેલ થતું હતું. વિક્સની નંબર જેમ ઊંચો એમ માર્કેટ જાજુ સેલ કરે છે, બરાબર છે. સેમ તમે જોઈ લેજો. હવે આપણે 2008ની વાત કરી, 2008માં માર્કેટ ક્રેશ થયું હતું, બરાબર છે, એટલે આપણે મેક્સ આઉટ કરી. હવે 2008માં જો વિક્સમાં, ઇન્ડિયન વિક્સમાં કાંઈ એટલો બધો ફરક નહોતો પડેલો, પણ તમે જ્યાં જ્યાં ઊંચો નંબર દેખાય છે ને, સોરી, વિક્સ ઇન્ડેક્સ 2011ની જ બતાવે છે, 2008ની બતાવતી નથી. પણ તમે જુઓ 2014માં મે દરમિયાન 38ની હતી, ત્યારે માર્કેટમાં કરેક્શન આવેલું હશે, બરાબર છે. અને આ રિસેન્ટલી જે કોવિડ થયું હતું ત્યારે 70 થયું હતું. અને હવે જે આપણે વાત કરી, તમે જુઓ હવે અત્યારે વિક્સ ઇન્ડેક્સ આજની જ વાત કરી તો 21 છે, એનો મતલબ બિલ્ડઅપ થાય છે. તો ખાસ આપણે જોવાનું છે કે માર્કેટની વોલેટિલિટી કેટલી છે. વોલેટાઇલ એટલે કે ફિયર કેટલો છે, એ કોણ ડિસાઇડ કરે, વિક્સ ઇન્ડેક્સ. તો તમારે જોવાનું છે, અત્યારે વિક્સ ઇન્ડેક્સ ઊંચી છે, રાઈટ. હવે આપણે જોઈ લઈ યુએસની વિક્સ ચાર્ટ જોઈ. હવે એમાં પણ સેમ જોઈએ આપણે વર્ષમાં. જો યુએસમાં તો હમણાં 35 હતું, 5 વર્ષ પહેલા આપણે જોઈ. જો કોવિડમાં યુએસમાં 66 બતાવે છે, જ્યારે ઇન્ડિયાની 70. કોરિલેશન છે બેયનો, રાઈટ. તો કહેવાનો મતલબ એમ જ છે કે જેમ માર્કેટમાં ફિયર વધે ને, અને તમે જો અત્યારે હવે ફિયર અહીંયા તમે છેલ્લા 2022માં જુઓ શું થયું, માર્કેટમાં ફિયર છે ઓલમોસ્ટ 31-32ની વિક્સ ઉપર આપણે જોઈ શકાય છે, રાઈટ. અને જેમ ઇન્ફ્લેશનના નંબર, ઇન્ટરેસ્ટ રેટ વધશે એટલે માર્કેટમાં અનસર્ટનિટી વધશે અને સ્ટોક માર્કેટ નીચે આવવાનું ચાલુ થશે. અગેન આ બધું આપણે અનુમાન કરીએ છીએ, કોઈ 100% થવાનું છે મને પણ ખબર નથી અને કોઈને પણ નહીં ખબર હોય. તો કહેવાનો મતલબ એમ જ છે કે અત્યારે પેનિક નથી થવાની જરૂર. સ્ટોક માર્કેટ નીચે ગયા, મારો પોર્ટફોલિયો નીચે જાય છે, બીવાની જરૂર નથી. આપણે આગળના વિડીયોમાં પણ આઈ થિંક ફેબ્રુઆરી કે માર્ચમાં મેં તમને એક વસ્તુ કીધેલી હતી કે આ વર્ષે આપણે
ગ્રીનમાં જે માણસોનો પોર્ટફોલિયો જાય ને તો એને બહુ સારું કહેવાય. આપણે નફો બનાવવાની વાત જ નથી કરવાની. આ વખતે આપણો પોર્ટફોલિયો રેડમાં જ રહેવાનો છે. ઈ માઇન્ડસેટ સાથે જ આપણે ઇન્વેસ્ટમાં કરવાનું છે. જો જે પણ મારી ચેનલ ફોલો કરતા હશે તમને ખાસ યાદ હશે કે આપણે એ વસ્તુ કીધી હતી કે આ વર્ષ આપણે પૈસા કમાવાનું નથી, પૈસા મૂકવાનું છે. અને જે આ વર્ષના આપણે પૈસા બનાવ્યા નથી ને આપણે છેલ્લા નેક્સ્ટ 2-3 વર્ષમાં બનાવવાના છે. બરાબર છે? તો એના માટે અત્યારે શું કરવું જોઈએ? આપણે રાઈટ ટાઈમનો, રાઈટ ઓપોર્ચ્યુનિટીનું વેઇટ કરવાનો છે અને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. તો પ્લીઝ હું અગેન રિક્વેસ્ટ કરું છું કે જે પણ મેં પિક કરેલી છે એનું હજી અનુમાન એનો હજી કોઈ એવું નથી કે કોઈ દી મારા સ્ટોક નીચે જ ન જાય. ટાઈમ આપો. એટલે જ હું કહું છું કે 5-10 વર્ષ પછી આપણે ટેબલ ઉપર બેસીને વાત કરશું કે જે મેં પિક કરેલા હતા અત્યારે ક્યાં ઉપર ટ્રેડ કરે છે. તો એટલું શોર્ટ ડિસિઝન લઈને આપણે આઉટપુટ નક્કી નથી કરવાનું. આપણે વેઇટ કરવાની છે, રાઈટ ઓપોર્ચ્યુનિટી ગ્રેબ કરવાની છે. બરાબર છે? અને ટાઈમ વેરી સૂન આવવાનો છે. અગેન હું કહું છું ટાઈમ વેરી સૂન આવવાનો છે. સો જે પણ માણસોએ આપણા પેઇડ ગ્રુપમાં જોડાયેલા છે એમને ખબર હશે કે અવારનવાર આપણે ડેઇલી ડિસ્કશન કરતા હોય છે ગ્રુપમાં. અને જો તમે જોડાવા માંગતા હોય તો ફટાફટ આપણા ગ્રુપમાં ફક્ત 199 રૂપિયા મહિનાના તમારા કોઈ પણ જાતના ક્વેશ્ચન હોય અમે આન્સર કરશું અને અમારી આગામી પીક વિશે પણ વાત કરશું. તો આઈ હોપ તમને વિડીયોમાંથી કાંઈક જાણવાનું મળેલું હોય. જો જાણવાનું મળેલું હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.